أعوذ بالله السميع العليم من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم وبه وبوليه وبدعيه على بدر المفضل سيف الدين وتعالى وبقاء الشريف إلى يوم الدين أستعين في جميع الأمور اللهم إني أسألك أن تصلي على محمد النبي الأمي عبدك ورسولك وخيرتك من خلقك وعلى آل محمد الطيبين الأخيار وأن ترحم محمدا وآل محمد وتبارك على محمد وآل محمد كما صليت وباركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد قال رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي بعد سلام جزیل ما اکرام الجمیل سگلا مومنین مومنات فرزندوں نے امام حسن نا شهادت نا دن ما دعانی عرص شے کہ سگلا جے خوش نصیب لوگو دو خدمہ عالی قدر مفضل سیف الدین مولانا ساتھے آمیکات ما آج وعازنی تلقی کر سے اس اگلا لوگو ہمار حق میں خاص دعا کریں کہ ہمارو آج مقصد ہے کہ اپنے سگلا مومنین نے ITS کارڈ ہولڈرز نے اپنے سیمس ٹیسلا گیگا فیکٹری بٹ کوئن کیمپس ٹاؤنز جو اپنے سگلا کنٹریز نے اندر بناوی رہلا છે એના કો ઓનર બને अपनी ग्रुप कंपनी છે એક NGO છે યુનિટી ફાઉન્ડેશન દોહદના અંદર એ આપણે રિપ્રેઝેન્ટ કરી રહેલી છે અને આપણે મૌલાનાને આજે આપના સેમ્સ TQLMA ક્લબના તરફથી આપણે મૌલાના ઝાફત અરજ કરીએ છીએ મૌલા આપની ઝાફતને કબૂલ ફરમાવે અને આપણે સગલાના હકમાં દુઆ કરે કે આપને મૌલાનાના સાથે અશરા મુબારકા ની ખિદમત કરવું નસીબ થાય मौला जापना साहब अशरा मुबारका फसल कर से वहाँ अपने मौलानी सेम्स TQLMA क्लबना मेंबर्स मौलानी खिदमत वहाँ कर से सगला लोग अपना प्रोग्राम में तो शामिल થઈ શકે છે $80 53 PGC નો એક સેમ્સ TQLMA ક્લબ નો શેર ના માલિક બનીએ અને ઈદ મિલાદુન નબી ના મોકાના ઉપર આપણે 53 SAMS Tesla 53 PGCs gold coin નો તોફો સગલાને આપણે આપશું તો સગલા લોકો આ તોફો બી હાસિલ કરે અને રિસ્ક ફ્રી તરીકાથી તિજારતુલ રાબિયા વિથ ટ્રેક્શનનો આગાઝ કરે આઈડિયલી સગલા મુમિનીન જે છે $8,000 5300 PGC નું કરદન હસના લઈને ગ્લોબલ એક્ઝિક્યુટિવ MBA in climate smart tijarat with traction na program na andar shamil થાય અને inshallah taala in alf days આપને આ સગલા જે લાઈફ મેમ્બર્સ છે સેમ્સ TQLMA ક્લબના એ સગલાને આપણે inshallah taala મકાનના માલિક બનાવીશું in SAMS Wheel of Life Farm School Tesla powered Al Saadah Towers જે આપણે સગલી યુનિવર્સિટી કેમ્પસીસ ફાર્મ્સ અને ગોલ્ડ માઇન્સના અંદર બનાવી રહેલા છે તો સગલા લોકો આપણા પ્રોગ્રામની અંદર શામિલ થાય અમારા ખાસ દુઆ કરેં કે અમારું આ મિશન જે છે સગલા ITS કાર્ડ હોલ્ડર્સને મકાનના માલિક બનાવવાનું અને સગલા ઇબાદુલ્લાહને ક્લાઇમેટ સ્માર્ટ જમન જમારવાનું જે અમારું મિશન છે એ આ મિશન કામયાબ થાય મારું નામ ડૉક્ટર મુફદ્દલ મિર્ઝા છે હું મારી બેસિક તાલીમ સેન્ટ પોલ્સ ઇંગ્લિશ હાઈ સ્કૂલથી હાસિલ કીધી પાકિસ્તાન શિપ ઓનર્સ કોલેજથી હાઈ સ્કૂલ કરવાના બાદ દાઉદ યુનિવર્સિટી ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીથી કેમિકલ એન્જિનિયરિંગ કીધું બુરહાનુદ્દીન મૌલાની રઝાને તો આની બરકતથી વેઇન સ્ટેટ યુનિવર્સિટી થી માસ્ટર્સ કીધું પછી PhD ફૂડ સાયન્સના અંદર યુનિવર્સિટી ઓફ ઇલિનોય અર્બાના શેમ્પેન્સી કરવાના બાદ નોવા સ્કોશિયા કેનેડાના અંદર પોસ્ટ ડોક્ટરલ રિસર્ચ કીધી અને પાકિસ્તાન આવીને પ્રોક્ટર એન્ડ ગેમ્બલ કંપનીને સ્ટાર્ટઅપ કીધી અને આખરી જે સર્વિસ હું આપી એઝ એસોસિએટ પ્રોફેસર ઓફ ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ એન્ડ મેનેજમેન્ટ એટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ બિઝનેસ મેનેજમેન્ટના અંદર આપી જहाँ पर મારા
MBA ના સ્ટુડન્ટ છે, ટોટલ ક્વોલિટી લાઈફ મેન્ટેનન્સ એસોસિએશન ને TQLMA માં તબદીલ કીધું અને આજે SAMS TQLMA ગ્લોબલ આપણે હર દુનિયાની કન્ટ્રીના અંદર ઇન્કોર્પોરેટ કરાવી રહેલા છે. આપણે આપણી કંપનીને સ્ટેટ ઓફ SCNRFP અંદર પણ રજીસ્ટર કરાવી રહેલા છે તાકે આપણે બહેતરીન કિસ્મનું ઇન્સેન્ટિવ્સ જે છે એ હાસિલ થાય અને આપણે આપણું આ SAMS ટેસ્લા ગીગા ફેક્ટરી કેમ્પસ ટાઉન્સ જે 5 સ્ક્વેર માઇલના એરિયાના ઉપર આપણે સકલી કન્ટ્રીઝમાં બનાવશું. એનું જ્યુરિસ્ટિક્શન છે એ ડિપ્લોમેટિક એન્ક્લેવના અંદર બનશે SCNRFPનું, તાકે જ્યુરિસ્ટિક્શન આપનું હોય અને આપણે સેફ સિક્યોર તરીકાથી બહેતરીન કિસ્મનું ROI જે છે એ આપણા સગલા TQLMA ક્લબના મેમ્બર્સને ઓફર કરી શકીએ. તો આ આપને આલી કદર મળવાની તો આની બરકત છે આ સગલી ઓપોર્ચ્યુનિટી આપણે મિલેલી છે અને શુકરના માનાના અંદર આપણે આ સગલા મુમિનીનને અને સગલા ઇબાદુલ્લાહને આપણે આ FMB ની થાળીઓ જે આપણે આલી કદર મોરાની તરફથી મળે છે એ થાળીઓ આપણે સગલા 8 બિલિયન લોકોને એ થાળીનું જમન આપણે જમાડીએ. તો બસ આપની ઉમ્મીદ છે. મારો વોટ્સએપ નંબર 923332283257 છે. આખરીમાં આ દુઆના સાથે કે આપના મૌલા અને આકા અલી કદર મુફદ્દલ શરીફુદ્દીન મૌલાની શરીફને તારુજ કયામત અલ્લાહ સુબ્હાનહુ તઆલા દરાજ કરે. આપને મૌલાના બંશાન મરજીના મુતાબિક હર પલ ગુજારવાની તૌફીક તાકત અને સઆદત અતા કરે. આમીન. અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન.